તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ચેપ્ટર નંબર 13 એટલે કે આંકડાશાસ્ત્રમાં દાખલા નંબર 3 સ્વાધ્યાય 13.3 નો દાખલા નંબર 3 ગણવાનો છે. એની અંદર રકમ પહેલા જોઈ લઈએ કે શું શોધવાનું છે. તો અહીંયા તમને 100 પોલિસી ધારકોની સંખ્યા આપેલી છે, એટલે ટોટલ તમે જોવા જાવ તો પોલિસી ધારકો એ છેલ્લે જઈને 100 બને છે મિત્રો. તો 100 પોલિસી ધારકોની સંખ્યા આપેલી છે અને આવૃત્તિ વિતરણ તમને આપેલું છે. એટલે આવૃત્તિ વિતરણ એટલે આવી રીતે કોષ્ટક, આવી રીતે રકમ આપેલી છે આપેલ છે, જેથી 18 વર્ષથી એટલે કોઈ પણ વીમો હોય એ 18 વર્ષથી શરૂ થાય મિત્રો. 18 વર્ષથી ચાલુ થાય ને 60 વર્ષે પૂરો થાય. તો 60 વર્ષથી ઉપરની ઉંમર હોય તો તમને વીમો મળે નહીં, તમે વીમા માટે લાયક ઠરાવ નહીં. અને 18 વર્ષથી નીચેની ઉંમર હોય તો તમને વીમો મળે નહીં. તમને વીમો મળે છે 18 વર્ષથી આ રકમ મુજબ, બરોબર. તો 18 થી 60 વર્ષની વચ્ચેની ઉંમરના વીમો મળે છે, તો એના માટેનો દાખલો છે. તમારે શું શોધવાનું છે? તો તેની ઉંમરનો મધ્યસ્થ શોધવાનો છે, બરોબર. તો આજે આપણે મધ્યસ્થ વિશે જોઈએ. તો જુઓ અહીંયા તમને શું કીધું છે કે 20 થી ઓછી. તો 20 થી ઓછી કેટલી ઉંમર હોય? તો કે સાહેબ 18 વર્ષથી ઓછાનો વીમો મળતો નથી. એટલે 18 થી 20 એવો વર્ગ પડે, કારણ કે એ તમને ચોક્કસ વર્ગ આપેલો નથી. તો આપણે પહેલા વર્ગ શોધવો પડે. તો મિત્રો તમારે એ ઉંમર નક્કી કરવા માટે વર્ગ નક્કી કરવો પડે. તો વર્ગ આપણે નક્કી કરીએ. તો જુઓ 20 થી ઓછી તો 18 વર્ષ સુધી આપણને એટલે કે 18 વર્ષથી તમને વીમો મળવાનો શરૂ થાય. તો 18 થી 20 એક વર્ગ થયો. પછી એ કહે છે 25 થી ઓછી, તો એ પતે ક્યાં? 20 પતે છે, તો 20 થી 25 આ એક વર્ગ થવાનો. પછી એ પતે છે ક્યાં? તો 30, તો 25 થી 30. પછી એ પતે છે 35, તો 30 થી 35. પછી એ પતે છે 40, તો 35 થી 40. પછી એ પતે છે 45, તો 40 થી 45. 50 એ પતે છે તો 45 થી 50. 50 થી 55. 55 થી 60. આમ તમારો ચોક્કસ વર્ગ મિત્રો એ તમને મળી જાય છે, બરોબર. હવે એ તમને શું કીધું? 100 પોલિસી ધારકોની સંખ્યા. તો તમે હંમેશા સિગ્માનો સરવાળો કરતા, એટલે કે સોરી આવૃત્તિનો સરવાળો કરતા હતા તો તમને શું મળતી હતી? ચોક્કસ સંખ્યા મળતી હતી, જે તમને ઓલરેડી રકમમાં આપી હતી કુલ સંખ્યા. પરંતુ અહીંયા જુઓ તમે સરવાળો કરવા જાઓ તો 100 થી વધી જાય છે. તો મિત્રો આ જે તમારી આપેલી આવૃત્તિ કહેવાય એ તમારી સંચય આવૃત્તિ છે. કેમ? તમે સંચય આવૃત્તિનો સરવાળો કરો તો તમને ટોટલ મળી જતું હતું આવૃત્તિનું. તો આ તમારી CF આપેલી છે. તો એના ઉપરથી તમારે શોધવાનું શું? તો એના ઉપરથી આપણે શોધવો પડે FI. કેમ કે જુઓ ત્યાં મધ્યસ્થનું સૂત્ર શું થાય? M બરાબર L વત્તા n/2 માઈનસ CF ભાગ્યા F ઇન્ટુ H. આવું સૂત્ર થતું હતું. તો ત્યાં તમારે F પણ શોધવાની રહે. CF તો તમને આપેલી છે, તો ચલો આપણે F શોધીએ. F શોધવા માટે આ તમારી મુખ્ય આવૃત્તિ FI શોધવી પડે મિત્રો. FI શોધવા માટે શું કરતા હતા? તો સંચય આવૃત્તિ શોધવી હતી આપણે. જ્યારે આવૃત્તિમાંથી સંચય આવૃત્તિમાં જવું હતું તો આપણે શું કરતા હતા? નીચેની સંખ્યામાં પ્લસ કરતા હતા. પરંતુ હવે તમારે શું કરવાનું છે? સંચય આવૃત્તિની અંદરથી સાદી આવૃત્તિમાં જવાનું છે. તો તમારે શું કરવું પડશે? માઈનસ કરવું પડશે. તો જો આ 2 છે, 2 ના ઉપર કોઈ સંખ્યા નથી, એટલે આપણે 2 ના 2 લખવાના અહીંયા, બરોબર. અહીંયા 6 છે, બરોબર. અને 6 ના ઉપર સંખ્યા કેટલી છે? 2. તો 6 માંથી 2 જશે તો મિત્રો એ આવશે 4. એ જ રીતે એ મિત્રો 24 છે, 24 ની અંદરથી 6 જતા રહેશે તો તમારો જવાબ મળશે મિત્રો 18. અહીંયા 45 છે અને 24 છે, તો એ 45 માઈનસ 24 કરીએ તો તમારો જવાબ મળશે 21. એ જ રીતે 78 ની અંદરથી 45 બાદ કરવાના છે તો તમારો જવાબ મળશે 33. એ જ રીતે 89 ની અંદરથી 78 બાદ કરો તો તમારો જવાબ મળશે 11. 92 ની અંદરથી 89 બાદ કરો તો 3. 98 ની અંદરથી 92 બાદ કરશો તો 6. અને 100 ની અંદરથી 98 બાદ કરશો તો 2. હવે આનું જો તમે ટોટલ કરો તો હવે તમારો આનું ટોટલ સિગ્મા FI મળી જશે 100.
અને આ સિગ્મા એફઆઈ ને કહેવાય મિત્રો n. તો તમે એ n/2 કરવું પડે. કેમ? n/2 કરો એના પરથી આપણે શું નક્કી કરી શકતા હતા? તો એના પરથી આપણે નક્કી કરી શકતા હતા CF, F અને H ની કિંમત. તો ચલો આપણે જોઈએ કે અહીં n/2 બરાબર 100/2, તો એ તમારો જવાબ મળશે 50. બરોબર. તો એ ધ્યાન આપો, તમારે શું કરવાનું? તો આવૃત્તિ જોવાની, આવૃત્તિ જોઈ અને એ આવૃત્તિની અંદર 50 ની નજીકની અથવા એની સમાવતી સંખ્યા નક્કી કરવાની. તો જો 50 ની નજીકની અને સમાવતી સંખ્યા, તો આવૃત્તિમાં જોવા જાવ તો કે સાહેબ નજીકની તો 33 છે, તો આપણે શું કરવાનું? તેની આજુબાજુમાં બોક્સ બનાવવાનું. તો આખે આખો જે તમારી હાર રહેલી છે એ હાર, જે આડી હોય એને હાર કહેવાય, ઊભું છે એને સ્તંભ કહેવાય. તો એ હાર આપણે શું કરવાની? આવી રીતે બોક્સ બનાવી દેવાનું. તો તમે જુઓ તો મેં બોક્સ બનાવી દીધું છે. અહીંયા જુઓ તો તમારો મળતો વર્ગ કયો થાય છે? જુઓ આ તમારી આવૃત્તિ f થઈ જાય. કેમ? કેમ કે n/2 છે, એના નજીકની અને સમાવતી સંખ્યા છે. તો લખવાનું કે n/2 50 હોવાથી f બરાબર કેટલા? તો 33 થાય. f બરાબર 33 થાય તો તમારો મળતો વર્ગ થશે 35 થી 40. તો તમને જો એક કિંમત અહીંયા મળી ગઈ f. હવે શોધવાની છે, જો n/2 પણ મળી ગયું. ઓકે, હવે એ શોધવાનું છે CF. CF એટલે જે તમે વર્ગ સિલેક્ટ કર્યો હોય તેના આગળના વર્ગની સંચય આવૃત્તિ. તો જો આ વર્ગ તમે આ સિલેક્ટ કર્યો છે એની આ સંચય આવૃત્તિ 78 છે, પરંતુ એના આગળના વર્ગની સંચય આવૃત્તિ કેટલી થાય છે? તો f બરાબર એટલે કે CF બરાબર કેટલા થવાના? 45. તો એ લખી નાખું છું CF બરાબર 45. તો ધ્યાન આપો, આ મળી ગયો n/2, CF મળી ગયો, F મળી ગયો, H. H એટલે શું કહેવાય? તો કે સાહેબ વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ એટલે તમે જુઓ બે વર્ગ વચ્ચેનું અંતર. અહીંયા પહેલા વર્ગમાં ભલે ઓછું છે, પરંતુ બાકીના જે વર્ગની અંદર છે બધી જગ્યાએ વર્ગ લંબાઈ સમાન છે. તો જુઓ 20 થી 25, 25 થી 30, દરેક જગ્યાએ 5 5 ની વર્ગ લંબાઈ છે. તો H બરાબર 5 મળ્યા મિત્રો. તો એ તમને H પણ મળી ગયો. પછી જે તમારો વર્ગ છે મિત્રો, તો 35 થી 40 આપણો વર્ગ થાય છે. તો 35 થી 40 આપણો વર્ગ થાય છે. તો જે વર્ગની જે છે એ અધસીમાને L કહેવાય. તો જો એની અધસીમા L બરાબર કેટલા બને છે? 35. તો આપણે શું કરીએ? સૂત્રોની અંદર કિંમત મૂકી દઈએ. તો લખું છું કે સૂત્રમાં કિંમત મૂકતા m બરાબર L કેટલા છે મિત્રો? તો L 35 વત્તા n/2 કેટલા મળ્યા? 50 માઈનસ CF મળી જશે 45 ભાગ્યા F કેટલા મળશે? તો F કેટલા મળ્યા? આપણે જો સિલેક્ટ કેટલા કર્યા છે? 33. એ લખ્યા છે F બરાબર 33 ગુણ્યા H. H કેટલા છે આપણા જોડે? તો H આપણને 5 મળે. ચલો હવે આપણે સાદું રૂપ આપીએ. સાદું રૂપ આપીએ તો બરાબર 35 વત્તા 50 માંથી 45 જશે તો 5 ભાગ્યા 33 ગુણ્યા 5. આ 5 છે એ 5 જોડે ગુણાઈ જવાના. તો જો અહીંયા જવાબ આવશે 35 વત્તા 25 ભાગ્યા 33. તો અહીંયા આપણે 25 ભાગ્યા 33 કરીએ. તો 25 ભાગ્યા 33 કરીએ મિત્રો, તો એ તમે જોશો કે 25 છે 33 કરતા નાના છે. તો તમારે કરવાનું 0 પોઈન્ટ, એ 0 પોઈન્ટ મૂકો એટલે એ 0 ઉતરી જાય. 33 સિત્તા કરશો તો તમને 231 મળશે. 231 મળશે તો તમે શું કરશો? બાદબાકી કરી નાખો તો તમને 19 જવાબ મળ્યો. 19 ને 33 કરતા નાનો હોવાથી 0 મૂકવો પડે. 0 મૂકી અને તમે કરો તો 33 પંચા કરો તો 100 ના તમને જવાબ મળશે 65. હવે 165 મળશે તો તમે બાદબાકી કરશો તો ફરીથી પાછો 25 જવાબ મળશે. એટલે આ 75 છે, પાછો આપણે 7 લેવો પડે.
એટલે આવી રીતે શું 0.75757575 આ જે ગુણાકાર છે એ ચાલતો રહેશે. હવે ચાલતો રહે એટલે તમારે શું કરવાનું, આગળ 7 છે બરોબર, તો એ 7 ને આપણે કેન્સલ કરીએ તો આગળ 0.75 છે તો 76 થઈ જશે. તો આપણે શું એક અંક અર્થસૂચક અંક મુજબ અટકાઈ દીધો. તો 35 + 0.76 એ તમારો જવાબ મળશે. હવે તમે સરવાળો કરો તો સરવાળો કરશો એટલે તમારો જવાબ મળી જશે 35.76. તો આ તમારો મધ્યસ્થ m મળી ગયો. તો તમારે લખવાનું કે અહીં ઉંમરનો મધ્યસ્થ 35.76 થશે. અહીં મળતો ઉંમરનો મધ્યસ્થ 35.76 થાય. તો આમ મિત્રો આ તમારો સ્વાધ્યાય 13.3 નો દાખલા નંબર 3 એ અહીંયા પૂરો થાય છે. આ દાખલાની અંદર અથવા ગણિતના કોઈ પણ દાખલાની અંદર ક્વેરી હોય તો તમે મારી ચેનલ એડ્યુસ્કી એકેડમીમાં બરોબર જે લાસ્ટમાં જે મારો નંબર આપેલો છે WhatsApp તેના ઉપર હાઈ લખી અને મેસેજ કરી શકો છો, જેથી હું તમને આ ચેનલની અંદર રિપ્લાય વિડિયો સ્વરૂપે આપી શકું. અને તમને આ વિડિયો ગમતો હોય તો તમારા મિત્રો સાથે તમે શેર કરજો, લાઈક કરજો આ વિડિયોને અને સબસ્ક્રાઇબ કરજો મારી ચેનલ એડ્યુસ્કી એકેડમીને. જલ્દીથી સબસ્ક્રાઇબ કરો.